અમારે ધીરુભાઈ ઠાકર છે હોય ઠાકરનો મારો પરિવાર અને અમારા ધીરુભાઈ જેવો બીજો તાલી પાડ્યું છે એ ભાઈ પછી આમ જો મારા મામા દેવના નામ પાસે જે તાલી પાડી લે જિંદગી કપવા નહીં થાય કપવા નામનો છો
મારી બોલી માં જાય અને જ્યાં જાય મારો કૂદવા લે મારું દીકરી વસ્તી તને ખબર છે ભાઈ આ ગોધારા સભા જગના જાગી છે મારી વસ્તી મારી દુનિયામાં મારી વીર દર્શન કરાવો તમારો ન્યાય રાખવા દેતી ઓછા રોડ પર ગાડા થઈને ફરતા જેને દેવીનો સંબંધ થયો છે ને બાબા જેને દેવીના શબ્દની ખબર ન હોય એને શું ખબર પડે ભાઈ
હાલો મારી જગત પાસે કોઈ એમ કહો રાગ મળી તારા પક્ષે ભૂખી હે મારા બાપ બાપુજી ની રાગ છે મળી તારા પક્ષે શું કામ પણ હમજો તારી બુજી ભેગી છે એ મારા બાપ બાપુજી એક દિને સમયે બાપ જેની જોતારા બની ગયા समय છે ને ભાઈ સમય કોઈને સોચતો નથી ભાવ અને મૂકી દીકરા વ્યા ગયા બે કલાક 3 કલાક 4 કલાક થઈ દીકરા હારો થઈ જે બોલી પૂંજડી કલાક કરતી હોય ભાઈ કે મારા બાપ બાપુની કલાક મારા દીકરા આવ્યા તે હતી बबली पड़ी थी बीजा बबली मोढे बांधे पेले मोढा याद जाए तो मजाओं रात तक जाओ आहा
जो जे बड़ी मारी करे जो हमारी करे हमारी बोली बताई नहीं हमें अरे हमारी करे जो हमारी बोली बात करती है अरे होना सुनो जो करे जो भगुजरी जमीन ताकि पर जो हमारी करे अरे हमारी करे जो हमारी धारी मार रही है अरे हमारी करे जो हमारी बोली बताई रही है जो ईश्वर जो ईश्वर तो दो भगुजरी जाती भलाई मारी करे धन्यवाद से हमारी करे जाती भलाई मारी जाती मारी बोली की बीजी बोली मानता नहीं अनेक बोली में खाई लो जो होना सुनो कर दो नवाई निया लो कर दो अरे होना सुनो कर दो तो मैं भगुजी की जिंदगी खाने पसंद है जाजी भलाई मारी नहीं जाजी भलाई मारी करे बड़ी मारे घूरे ना आना भाई लेकिन तो बात ही से बात तो नहीं कहे सागर योगी को मतलब करना दादाई कर लिया मानी तो सकले मुझे बुलाए आ सागर से बाबा हम अकला नगड़ा होंगे तो हथला मुझे मारे हो छोड़िए मारा घर में
ये वाला भाई है पर जेना मारे सुमार उठे ने भाई सुनी जाए वो खुली जाए हारो हबु नो भाई खुली जेना मारे सुमार खुली जाए भाई ये कोई दिए नहीं बात है एक समय की बात में हम भी जाने हो भाई कहीं कहीं चीजें हमारी क्रिया में भी से नाम का माथा रुआ मरे अधर्म यार सुबह भावी हुई हो लगे कि दाखला से हो भूमि माता कदा से बापू की बड़ी लगते तो बड़ी शेर माटी भीगे से बटाई बात नहीं दियो कारण हमको मालूम वाला बातें से बड़ी और जगत में बात पर ये बातों फैसे बात कि बापू जी जो हो तो है ये कमाई में फिर बड़ी ने बात जगत में मारी बाप मेरे हमारे बाप की देवी और बाप बाप की देवी पाए हो शांति दिखेगा भाइयों हम आपको शब्द है कदा से शब्द के मारे तो हाथ को जेल होई है अरे शब्द बोले तो हाथ को जेल उतरी जाएगा शब्द की माया देने से बाहर हमारा बाप बाप जगत की माली बात हो रहा है Hallelujah.
મને લઈ આવીને મોટા માથે બેહાઈ અમારા દાદાને હવાનો સમય થયો ને તાઈ દીકરાની બહુ પોટલા પાડી હાલતી ગયો પોટલા ભરી દાદી હાથની થયું ને
તેથી આ ઋષિમુનિ ગીત ગાયા છે સમય આખો ભણતી ગયો છે બાબા એ માની હોદ માના એ તાવા કે અમારી રોલ ધમકે રાજ કે યાર છે ગાય છો આઈ વાલો લાગે સોનાની સાહેબ શરૂ નાની જોવા આવજો भाई भाई तो बात से बाप दुनिया में मास है भाई तेरा उनका कोई छुट्टी है तो नहीं मारा है तुम्हारी माहे कोई नाम को 5-7 महीना नो बालक होई ने અને એની માના ખોલામાં બેઠું હોય ને એની જતન તમે જોયો એવી આપણી જતન આપણી જનતાએ કરી લીધું ભાઈ હે ભાઈ માને કોઈની કાઈ કહેવાય નહીં પાપ બહુ લાગ્યા વાલા હો હે હા બાબા ભાઈ માય તો માન છે ભાઈ લીલામાંથી સુકામાં સુકાને મોઢામાંથી કાઢીને ખવડાવી અરે દીકરાને મોટો કરે અરે ઈ દીકરો મોટો થઈ અને ઈ બાનાધારી થાય ભાઈ દેવનો ઈ બાનાધારી કદાચ બાતો બીજી ડબો ઉભો છે તે માસુ કે તમે એ મારો દીકરો છે મારા દીકરા કાલે ખોડ દીધો છે મામા મારી દેવી મારા દીકરાને તારે ખોડે દીધો છે પણ મારા દીકરાની સાહિત્ય તો પડશે મારા બાપ બાપુજીની દેવી મારી મારો દીકરો મારા પતિને કાંઈ જાણતો નથી મારી પણ મારા દીકરાને તો હાસડું કે મારી આજ સુધી તો મારી હું છે ને હતી પણ તારે ખોડે દીધા પછી તું એની મહાન દૃશ્યો બાપ મિત્રો ઈ બરાબર તો માં કરે હું ભાઈ એક વાત ભાઈ દેવીને ઢોલાવવા જમાડવાનો સમય આવે થયા જોગમાં એવું એવા ગીત ગાયો